43. उत्कृष्ट विरोचित पुस्तकों नू एक पुस्तकालय बनाओ। तमे जानो छो, हूँ सौथी वधारे कई वस्तु थी खुश थाउं छू। मारां पुस्तकों वांच्या होय के मारी ऑडियो कैसेट सांभळी होय एवी व्यक्ति ने मळूं अने तेना मोंगे सांभळूं के तमारां पुस्तकों मेम वांरया अने ए वांची ने हूँ एटलो बधो उत्तेजित थई गयो के तरत ज घरे थी निकळ्यो अने जीवन परिवर्तन विषय पर बीजां 10 पुस्तकों खरीदी लाव्यो अने ए बधां ज वांची गयो। एटलुं ज नहीं पण तेना करतांगे विशेष वात ए छे के ए पुस्तकोमां कनिक एवी वस्तु छे जेने कारणे वांचवाथी मने खूब आनंद थाय छे अने तमे जाणो छो ए पुस्तकोए मारुं जीवन तद्दन बदली नाख्युं छे। आवी प्रशंसा सांभळवा करतां पण बीजी केटलीक वस्तु छे जेनाथी हूँ वधारे खुश थाउं छूं। जीवन नेतृत्व विषय मेन अनेक पुस्तको लख्यां छे। हूँ ए विषयनो केवल लेखक ज नथी पण एक समर्पित अने सनिष्ठ विद्यार्थी पण छूं। अगाउना प्रकरणमां मेनसा एक वातनो उल्लेख कर्यो छे के विशाळ बुकस्टोरनी अभराई परथी विणी विणीने पुस्तको शोधवामां हूँ कलाकोना कलाको गाळुं छूं कारण के नवां नवां पुस्तकोनो खजानो मने ज्ञानथी प्रकाशित अने प्रशिक्षित करे छे। सेकंड हेन्ड बुकशॉपमांथी मेन केटलाने अमूल्य पुस्तको तद्दन नजीवी किंमते खरीद्यां छे। आवुं ज एक सेकंड हेन्ड पुस्तक मारा मेज पर छे अने ए छे मेक्सवेल मार्ज़नो प्रशिष्ट ग्रंथ साइको साइबरनेटिक्स। तेना पर $2.95 किंमतनुं चिटकुन हजी पण छे। लेटर्स फ्रॉम अ स्टोइक ए तो खरेखर अमूल्य पुस्तक छे। मारा पिताए ते $1.95 मांग खरीद्युं हतुं। आम तो दरेक पुस्तकना वाचनथी आपणने लाभ थाय ज छे परंतु आजना झड़पी युगमां लोको अनेक कामोमां व्यस्त होय छे तेथी पुस्तकनी योग्य पसंदगी करो। मारुं एक सूचन छे के थोरो जेने उत्कृष्ट विरोचित पुस्तको कहे छे ए पुस्तको वाचो। તેમાં આપેલા ઉમદા વિચારોને મનભરીને પીઓ। એપિક્ટેસસ અને કોન્ફ્યુશિયસ જેવા મહાન ફિલસૂફોના ગ્રંથોનો અભ્યાસ કરો। આલ્ફ્રેડ લોર્ડ ટેનિસન એમિલી ડિકિન્સન અને જોન કીટ્સ જેવા કવિઓના કાવ્યોનો આસ્વાદ માણો। લિયો ટોલ્સ્ટોય હર્મન હેસ્સી અને બ્રોન્ટની નવલકથા અને મહાત્મા ગાંધી આલ્બર્ટ આઇન્સ્ટાઇન અને મધર ટેરેસાના લખાણો વાંચો। દિવસમાં ભલે થોડી વાર વાંચો પણ જો પુસ્તકમાં એકતાર થઈને એકાગ્રતાથી વાંચશો તો તમારું મન જીવનના મર્મ પર કેન્દ્રિત થશે અને તમારા ચારિત્ર્ય પર તેનો ઊંડો પ્રભાવ પડશે। एक टॉक शो मान सुपरस्टार बेरी किंग ने इंटरव्यू मान एक प्रश्न पूछ्यो कई एक वातनो तमने जीवन मान सौथी वधारे अफसोस छे। तेमनो जवाब हतो सारां पुस्तकों ना वांचन पर मारा जीवन ना पायो रचावो जोईतो हतो। मारा जीवन परिवर्तन मान अने विशेषतः अर्थपूर्ण अने पूर्णपणे जीवन जीववा मान पण उत्कृष्ट विरोचित पुस्तको ज कारणभूत छे। ए पुस्तको ना पाने पाने चिंतन कणिकाओ अने बोधपाठ छे। ते वांचीने तेने आचरण मान मूकशो तो तमारी मानसिक परिस्थिति मां अभूतपूर्व फेरफार थशे। ए पुस्तको छे लेटर्स फ्रॉम ए स्टोइक सेनेका द मेसेज ऑफ ए मास्टर जॉन मेकडोनाल्ड मेडिटेशन मार्कस ऑरेलियस द ऑटोबायोग्राफी ऑफ बेंजामिन फ्रेंकलिन यूनिवर्सिटी ऑफ सक्सेस ए ओग मेंडिनो द मेजिक ऑफ बिलीविंग क्लाउड ब्रिस्टल सिद्धार्थ हर्मन हेस्सी साइको साइबरनेटिक्स मेक्सवेल माल्ट द पावर ऑफ योर सबकॉन्शियस माइंड जोसेफ मरी एज अ मेन थिंकेथ जेम्स एलन फलो मिहाली चिकजेंट मिहालाय Think and Grow Rich, Napoleon Hill. Life is a tremendous, Charlie Tremendous Jonas. Technology ni kamal ne karne amari website www.robinsharma.com par mara managamtan pustako ni ek sampurna yadi tame joi shakasho. 44. Tamari avadatne bilvo. Norman Cousin se ek vatni nondh kari che ke, mrutyu e jivan ni dukhad ghatna nathi, pan samagra jivan darmiyan apni andar raheli avadatne marva daye chie e ja jivan ni sauthi moti dukhad ghatna che. Lagabag e ja surman Ashley Montague pan lakhyum che, મનુષ્યની સૌથી મોટી વ્યક્તિગત હાર કઈ છે પોતે શું બની શકે એમ છે ક્ષમતા અને હકીકતમાં પોતે શું છે વાસ્તવિકતા એ બંને વચ્ચે જે ઊંડી ખાઈ છે એ જ તેની સૌથી મોટી હાર છે વાસ્તવમાં કેવળ જીવન જીવવું અને સાચું જીવન જીવવું એ બંને વચ્ચે બહુ મોટો તફાવત છે પોતાની અંદર કેટલી માનવીય દેન પડી છે તેને તે જોઈ શકતો નથી અને જીવનના ઉત્તમ વર્ષો ટીવી જોવામાં ખર્ચી નાખે છે આ અત્યંત ખેદજનક વાત છે પ્રાચીન ભારતની એક પૌરાણિક વાર્તા હું મારા શ્રોતાઓને હંમેશા કહું છું અને એ વાર્તા દ્વારા તેમને સમજાવવાનો પ્રયત્ન કરું છું કે આપણી સૌની ભીતર ભરપૂર શક્તિ અને સામર્થ્ય કલાકૌશલ અને આવડત પડેલા છે દિવસનો પ્રકાશ જોઈ શકે તે માટે તમે તેને અંધકારમાંથી બહાર લાવો તેની તે પ્રતીક્ષા કરી રહ્યા છે હજારો વર્ષો પૂર્વે એવી માન્યતા હતી કે પૃથ્વી પર ચાલનાર દરેક વ્યક્તિ દેવ છે પણ મનુષ્યજાતિએ તેનામાં રહેલી અપાર શક્તિઓનો દુરુપયોગ કરી તેની અવમાનના કરી તેથી દેવાધિદેવે આ શક્તિના સ્ત્રોતરૂપ દેવોને એવી જગ્યાએ છુપાવી દેવાનું નક્કી કર્યું કે કોઈ તેને શોધી ન શકે હવે પ્રશ્ન એ ઉઠ્યો કે તેને છુપાવવા ક્યાં પહેલા સલાહકારે સૂચવ્યું ઊંડે ભૂગર્ભમાં મૂકી દઈશું તો કોઈને હાથ નહીં લાગે ત્યારે દેવાધિદેવે કહ્યું ના કાળાંતરે કોઈ જમીન ખોદીને તેને બહાર કાઢી શકે બીજા સલાહકારે પ્રસ્તાવ સૂચવ્યો સમુદ્રના પેટાળમાં મૂકીએ તો કેમ ભગવાને કહ્યું ના કોઈ મરજીવો પાણીમાં ઊંડે ડૂબકી મારીને તેને શોધી લાવે ત્રીજા સલાહકાર વચ્ચે કૂદી પડ્યા અને બોલ્યા વારુ સૌથી ઊંચા પર્વતની ટોચ પર મૂકીએ તો દેવાધિદેવે તેનો પ્રત્યુત્તર આપતાં કહ્યું મને ખાતરી છે કે કાળાંતરે કોઈ ને કોઈ મનુષ્ય ઊંચા ઊંચા શિખરો સર કરી તેને શોધી કાઢશે ત્યાર પછી તેમણે થોડી વાર વિચાર કરીને તેનો ઉકેલ શોધી કાઢ્યો પૃથ્વી પરના દરેક બાળક
સ્ત્રી અને પુરુષના હૃદયની અંદર આ માનવ શક્તિના સ્રોત ક્ષમતા અને હેતુને મૂકી દઈશ, કારણ કે હૃદયની ભીતર જોવાનો વિચાર તેમના મનમાં ક્યારેય નહીં આવે. ઉત્તર અમેરિકામાં દરેક જગ્યાએ અનેક સંસ્થાઓના કાર્યકરોને મળવાનો મારે પ્રસંગ બને છે, ત્યારે પણ મને આ જ વસ્તુ જોવા મળે છે. મોટાભાગના લોકો પોતાનામાં રહેલી આવડતને ખીલવવાને બદલે પોતાની નબળાઈઓ પર ધ્યાન આપવામાં જિંદગીનો મોટાભાગનો સમય ખર્ચી નાખે છે. જે તેમની પાસે નથી તેના પર મનને કેન્દ્રિત કરે છે અને જે આવડત કલાકૌશલ તેમની પાસે છે તેની અવગણના કરે છે. મહાન લોકો સામાન્ય લોકો કરતાં બહુ આગળ નીકળી જાય છે, કારણ કે જીવનમાં અચૂક સફળતા મળે એવી એક તદ્દન સામાન્ય અને સરળ કહી શકાય એવી રીત તેમની પાસે હોય છે. અન્ય લોકોથી પોતાને જુદા પાડે એવી કઈ વિશિષ્ટ ગુણક્ષમતા તેમનામાં છે તેના પર વિચાર કરવા માટે તેઓ સમય કાઢે છે. ત્યાર પછી એ ગુણોને વધારે શિષ્ટ રૂપ આપી તેનો વધારે વિકાસ અને વિસ્તાર કરે છે. તમે સ્વયં વિચાર કરી જુઓ, આપણા સૌ પાસે સર્જનશક્તિની વિશિષ્ટ દેન છે, પણ પ્રાય આપણે એ વિશિષ્ટ દેનને શોધી કાઢવા માટે સમય કાઢતા નથી અને તેને કસી કસીને શિષ્ટ બનાવી નથી, જેથી આપણે પણ એ મહાન લોકોની જેમ પ્રભાવશાળી અને તેજસ્વી બની શકીએ. તમારી અંદર આટલી ઉત્તમ વસ્તુ પડી છે તેનો તમે પૂર્ણતયા ઉપયોગ કરો છો? જો જવાબ ના માન હોય તો તમે તમારી જાતની કુસેવા કરી રહ્યા છો. સાથે સાથે દુનિયાની અને દુનિયામાં રહેતા લોકો જેમને તમારી એ અપૂર્વ આવડતનો લાભ મળી શકે એ બધાની કુસેવા કરી રહ્યા છો. રસ્કીને આ જ વાતની થોડી જુદી રીતે રજૂઆત કરી છે. આપણામાંના સૌથી નબળા માણસો પાસે પણ કોઈ ને કોઈ કુદરતી દેન હોય છે. કદાચ એ આપણને તુચ્છ કે નગણ્ય લાગે, પણ એની વિશિષ્ટતા છે. જો એ વિશિષ્ટતાનો યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે તો એ તેના સમાજ માટે વરદાનરૂપ બની શકે. 45. નિસર્ગ સાથે નાતો જોડો. વર્તમાન યુગમાં આપણા પર માહિતીનો પ્રચંડ ધોધ સતત વરસતો રહે છે. ટૂંકમાં આપણે અઢળક માહિતીના યુગમાં જીવીએ છીએ. 17મી સદીના ઇંગ્લેન્ડમાં એક સામાન્ય વ્યક્તિને તેના સમગ્ર જીવનકાળ દરમિયાન જેટલી માહિતી મળતી હતી તેના કરતાં અનંતગણી વધારે માહિતી તો ન્યૂયોર્ક ટાઈમ્સના રવિવારના અખબારમાં હોય છે. આટલા વર્ષોમાં મને એક વાત સમજાય છે કે જ્યારે જ્યારે હું નૈસર્ગિક વાતાવરણમાં થોડો સમય એકાંતમાં બેસું છું ત્યારે આસપાસના વિશ્વ સાથે મારો નાતો જોડાય છે અને તે જ રફતારના આજના યુગમાં હું મારા જુસ્સાને ટકાવી શકું છું. વક્તવ્યો, મુલાકાતો, પુસ્તકો પર સહી કરવી, પ્રસાર માધ્યમના કાર્યક્રમોમાં ભાગ લેવો વગેરે કામોમાં અઠવાડિયા સુધી વ્યસ્ત રહ્યા પછી ઘટાદાર વૃક્ષોથી આચ્છાદિત બાગમાં બેસું અને શાંત અને નીરવ વાતાવરણમાં વૃક્ષોના પર્ણોને સ્પર્શીને વહેતો મંદમંદ પવનકામ સાથે અથડાય ત્યારે મન શાંત અને પ્રસન્ન થઈ જાય છે. કામનો બોજ હળવો થઈ જવાથી મન સ્થિર થવા લાગે છે અને જીવનની પ્રાથમિકતાઓ અને મુખ્ય કર્તવ્યો મનની સપાટી પર સ્પષ્ટ તરી આવે છે. નિસર્ગ સાથે સંવાદ સાધવો એ એક ઉત્તમ કામ છે. તેનાથી બંધ સર્જનશક્તિ ખુલે છે અને નવા વિચારો જન્મે છે. સફરજનના વૃક્ષ નીચે ન્યૂટન આરામ કરવા બેઠા હતા ત્યારે જ તેમણે ગુરુત્વાકર્ષણના નિયમોની રચના કરી હતી ને તે જ પ્રમાણે સ્વિસ ડિઝાઇનર જ્યોર્જ ડી મેસ્ટ્રલ પર્વતારોહણ કરતા હતા ત્યારે તેમના કૂતરાના શરીરમાં એક કાંટાળા ફૂલનો છોડ ખૂંપી ગયો. એ છોડનું પરીક્ષણ કરવાની પ્રક્રિયામાંથી તેમણે વેલ્ક્રોની શોધ કરી હતી. નૈસર્ગિક વાતાવરણમાં આપણા મનનો કચવાટ દૂર થઈ જાય છે, મન શાંત થઈ જાય છે અને તેની સાચી ગરિમા બહાર આવે છે. કુદરતને ખોળે બેસી આનંદ માણતા હો ત્યારે આસપાસના વાતાવરણનું એકાગ્રતાથી નિરીક્ષણ કરો. ફૂલની જટિલ રચના, ખળખળ વહેતા પાણીના ઝરણાને મનભરીને નિરખો. પગરખાંગ ઉતારો અને પગના તળિયે લીલા ઘાસની તાજગી અને વિનાશનો અનુભવ કરો. કુદરતની આ વિશિષ્ટ દેનને માણવાનો તમને અવસર આપ્યો તે માટે કુદરતનો મૂક આભાર માનો. કેટલાક લોકો આભાર માનતા નથી. મહાત્મા ગાંધીએ તો કુદરતનું નિરીક્ષણ કર્યા પછી કહ્યું હતું કે સૂર્યાસ્તની ભવ્યતા અને ચંદ્રમાના સૌંદર્યની હું પ્રશસ્તિ કરું છું ત્યારે સર્જનહારની ભક્તિમાન લીન થઈ મારો આત્મા પ્રસન્ન થઈને ખીલી ઉઠે છે. 46. કમ્પ્યુટ સમયનો સદુપયોગ કરો. દરરોજ કારમાં તમને ઓફિસે પહોંચતા જો 30 મિનિટનો સમય લાગતો હોય તો તેનો અર્થ એ થાય કે જવા આવવાનો સમય મળીને એક વર્ષમાં દિવસના 8 કલાકના હિસાબે 6 અઠવાડિયા જેટલો સમય તમે કારમાં ગાળો છો. આ સમય દરમિયાન કારના રેડિયો પરથી મોટે મોટેથી નકારાત્મક સમાચાર આવતા હોય અને ત્યારે બારીની બહાર જોવામાં અને દિવા સ્વપ્નમાં રાચવામાં તમને આ સમય વેડફવાનું ગમે ખરું. મોટાભાગની સફળ અને સિદ્ધ વ્યક્તિમાં એકટેવ સમાનરૂપે જોવા મળે છે. કારમાં બેઠા હોય ત્યારે તેઓ ઓડિયો કેસેટ સાંભળતા હોય છે અને આ રીતે ડ્રાઇવિંગના સમયને તેઓ પ્રશિક્ષણ સત્રમાં ફેરવી નાખે છે અને કારને હાલતી ચાલતી યુનિવર્સિટી બનાવી દે છે. તમે પણ કારને પૈડાંગ પર ચાલતી કોલેજ માંગ ફેરવી દો. આનાથી વધારે સારું સમયરૂપી મૂડીનું રોકાણ બીજું ક્યુ હોઈ શકે? ઓફિસમાં દાખલ થાઓ ત્યારે તમારો ચહેરો થાકેલો, હતાશ, ઉદાસ અને નિરુત્સાહી હોય તેના કરતાં શૈક્ષણિક ઓડિયો કેસેટ સાંભળવાથી તમારો સમય આનંદમાં જશે. તેથી શરીરમાં સ્ફૂર્તિ અને મનમાં ઉત્સાહ સાથે તમે ઓફિસમાં પ્રવેશ કરી શકશો. તમારી આસપાસ પડેલી અનેક તકો તરફ તમારા મનને તમે સજાગ, એકાગ્ર અને પ્રોત્સાહિત રાખી શકશો. કોઈ વ્યક્તિ તેના જીવનને સુધારવા માટે ખરેખર પ્રતિબદ્ધ છે કે નહીં એ જો તમારે જાણવું હોય તો એક ઉત્તમ રીત છે તેને પૂછો કે તમારી કારનો રેડિયો કામ કરે છે. જો કે કાર્યક્ષમ અને પ્રભાવક જીવનના સાચા વિદ્યાર્થીને આ પ્રશ્ન પૂછવાની જરૂર નથી, કારણ કે ડ્રાઇવિંગના સમયની એક એક મિનિટનો સદુપયોગ તેઓ ઓડિયો કેસેટ સાંભળવામાં કરે છે. કેટલીય સફળ અને સિદ્ધ વ્યક્તિની કારમાં અનેકવાર હું સીટ પર બેસવા જાઉં ત્યારે એ સીટ પર મેઇન કેસેટનો એટલો મોટો ઢગલો પડેલો જોયો છે કે હું તમને વર્ણવી ન શકું. હવે તો છેલ્લામાં છેલ્લા કે તદ્દન નવા પુસ્તકોની પણ ઓડિયો કેસેટ મળે છે. સાથે સાથે તેમાં ઉત્તમ પ્રેરણાદાયી કાર્યક્રમોની તેમજ જીવન નેતૃત્વની સિસ્ટમ પણ હોય છે.
મારી વ્યક્તિગત વાત કરું તો બિઝનેસ બેસ્ટ સેલરથી લઈને સમયનું આયોજન, મૌલિકતા, સર્જનાત્મકતા, સકારાત્મક ચિંતન, શારીરિક સ્વસ્થતા અને આધ્યાત્મિક સંતોષ વિશેના કાર્યક્રમોનો સમાવેશ હોય એવી મહિનામાં ઓછામાં ઓછી 5 કેસેટ સાંભળવાનો હું પ્રયાસ કરું છું. 47. સમાચારના ઉપવાસ પર ઉતરો. સામાન્ય રીતે નકારાત્મક સમાચારોનું વેચાણ સારું થાય છે. આપણા સમાજમાં મોટે ભાગે લોકો મહાન પુરુષોની જીવનકથા વાંચવા કરતાં ટીવી પર કોઈ નામાંકિત વ્યક્તિનું આરોપનામું જોવાનું વધારે પસંદ કરતા હોય છે. અખબારના મથાળે જો નવી વૈજ્ઞાનિક શોધના સમાચાર કરતાં કરુણ કે દુઃખદ ઘટનાના સમાચાર હોય તો અખબારની નકલ ઝડપથી અને વધારે વેચાય છે. આમાં મૂળ સમસ્યા શું છે? આવા નકારાત્મક સમાચાર વાંચવાનું અને જોવાનું વ્યસન પડતાં વાર લાગતી નથી. હું એવા કેટલાય લોકોને જાણું છું જે તેમના દિવસની શરૂઆત અખબારના વૃતાંતો વાંચવાથી કરે છે અને દિવસના અંતે મોડી રાતના સમાચારમાં અપરાધ, અકસ્માત અને ભ્રષ્ટાચારના છેલ્લામાં છેલ્લા અહેવાલ સાંભળીને પછી સુવા જતા હોય છે. રખે એમ માની લેતા કે હું સમાચાર કે ટીવીનો વિરોધી છું. હું કોઈ પણ રીતે સમાચાર કે ટીવીનો વિરોધી નથી. હકીકતમાં ઘણા અખબારોમાંથી મને સરસ માહિતી મળી છે અને ટીવીના બૌદ્ધિક કાર્યક્રમોમાંથી મને ઘણું જાણવા અને શીખવા મળ્યું છે. મારો કહેવાનો મુદ્દો ફક્ત એ છે, કયા સમાચાર જોવા તેની પસંદગી બાબતે થોડી વિવેકબુદ્ધિ વાપરો અને ચોકસાઈ રાખો. અખબારમાં શું વાંચવું અને ટીવી પર કયા કાર્યક્રમો જોવા એ બાબતમાં થોડા વધારે નિર્ણાયક બનો અને સવારે છાપું વાંચવાની શરૂઆત કરો તે પહેલા મનમાં એક સ્પષ્ટ વિચાર રાખો. સમય પસાર કરવાના વિકલ્પ તરીકે અખબાર કે ટીવીનો ઉપયોગ ન કરો, પણ જાણકારી અને સમજદારી મળે તે માટે માહિતીના સાધન તરીકે તેનો ઉપયોગ કરો. આપણામાંના મોટા ભાગના લોકોને સમાચારનું વ્યસન પડી ગયું હોય છે. 7 દિવસ સમાચારના ઉપવાસ પર ઉતરો અને પ્રતિજ્ઞા લો કે આવતું એક અઠવાડિયું હું છાપાનો એક પણ નકારાત્મક અહેવાલ વાંચીશ નહીં અને ટીવી પર પણ એવો કોઈ કાર્યક્રમ જોઈશ નહીં કે સાંભળીશ નહીં. આ પ્રતિજ્ઞાથી તમારું મન બે વાતની જરૂર નોંધ લેશે. એક, ટીવી ન જોવાથી કે અખબાર ન વાંચવાથી તમે ખાસ કોઈ સમાચાર ચૂકી જવાના નથી, કારણ કે ઓફિસમાં તમારી આસપાસના લોકોની વાતચીતમાંથી અને ઘરે આવેલા મુલાકાતીઓ કે મહેમાનો પાસેથી તમને દિવસ દરમિયાન બનેલી તમામ ઘટનાની જાણકારી મળી જ રહેશે. બીજું, મન સાફ રહેવાથી વધારે શાંત અને ગંભીર બનશે. 7 દિવસ સમાચારના ઉપવાસ પર રહેવાથી એથી એ બીજો એક વધારે લાભ એ થશે કે જીવનને સુધારવાનું નક્કર કામ કરવા માટે તમને વધારે સમય મળશે. 48. લક્ષ્ય નિર્ધારની બાબતે ગંભીર બનો. ઘણા વક્તાઓ અને લેખકો લક્ષ્ય નિર્ધાર કરવા માટે પ્રેરણા તો આપે છે, પણ પછી ત્યાં જ અટકી જાય છે. કાગળ પર લક્ષ્ય લખવાથી ચમત્કાર સર્જાય છે અને એથી એ વિશેષ આગળ વધીને લક્ષ્ય નિર્ધાર એ અસરકારક આચારસંહિતા છે. એ વાત શ્રોતાઓને કે વાચકોને સમજાવવાનો તેઓ ક્યારેય પ્રયત્ન કરતા નથી. મારા મત પ્રમાણે જીવનના કોઈપણ ક્ષેત્રે ઉદ્દેશની સ્પષ્ટ રૂપરેખા આંકવી અત્યંત જરૂરી છે. એનું 3 પ્રકારે મહત્વ છે. આજે વિશ્વમાં અનેક વિકલ્પો ઉપલબ્ધ હોવાને કારણે તે જટિલ બનતું જાય છે. તેથી જો લક્ષ્ય નિર્ધાર નક્કી કરી રાખીએ તો મનને એકાગ્ર કરવામાં સરળતા રહે છે. વર્તમાન યુગમાં એકી સાથે અનેક કામો કરવા પડે એવી પરિસ્થિતિ પ્રવર્તે છે. સાથે સાથે એકાગ્રતાનો ભંગ કરે એવા અનેક પ્રકારના આકર્ષણો, વિઘ્નો અને વિક્ષેપો પણ એટલા જ છે. તેથી ઉદ્દેશો નક્કી કરી લઈએ તો આપણી ઈચ્છાઓ એકદમ સ્પષ્ટ થઈ જાય છે અને ઈચ્છાપૂર્તિ તરફ દોરી જતી પ્રવૃત્તિઓ પર જ મનને કેન્દ્રિત કરવામાં સરળતા રહે છે. ઉદ્દેશની સ્પષ્ટ રૂપરેખા તમને સ્માર્ટ પસંદગી માટે કાર્યવાહીનું એક ચોક્કસ માળખું પૂરું પાડશે. જેમ કે તમને તમારી મંજિલ ખબર હોય તો મંજિલ સુધી પહોંચાડે એવી જ પ્રવૃત્તિ પસંદ કરવાનું કામ તમારે માટે આસાન થઈ જાય છે. ઉદ્દેશોને એક કાગળ પર લખી નાખવાથી મનના આશય સ્પષ્ટ બને છે. સ્વપ્નોને સાકાર કરવા હોય તો પહેલું કદમ કયું? સ્વપ્નોની સ્પષ્ટ રૂપરેખા તૈયાર કરવી. નવલકથાકાર સૌલ બેલ્લોનું નિરીક્ષણ છે, સ્પષ્ટ યોજના મનુષ્યને માનસિક કષ્ટમાંથી મુક્ત કરે છે. લેખક ગ્લેન બ્લેન્ડે લખ્યું છે, ઉદ્દેશો અને યોજનાઓ મનુષ્યના જીવનમાંથી ચિંતાને દૂર કરે છે. ઉદ્દેશ નક્કી કરવાથી આપણે આપણી કાર્યવાહી રોજબરોજના મૂળના આધારે નહીં, પણ જીવનના મિશનના આધારે કરી શકીએ છીએ. ઉદ્દેશ નિર્ધારનો બીજો ફાયદો એ છે કે એ તમને તક પ્રતિ સજાગ રાખે છે. પૂછ નિર્ધાર કરવાની શિસ્ત કેળવશો તો નવી નવી તક શોધવા તરફ તમારું મન લોહચુંબકની જેમ આકર્ષાશે. જો તમે તમારી ઈચ્છાનુસાર તમારા અંગત, વ્યાવસાયિક કે આધ્યાત્મિક જીવનનું નિર્માણ કરવા માંગતા હો તો એ નવી નવી તક ઝડપી લેવીને તમારા માટે જરૂરી છે. સ્પષ્ટપણે ઉદ્દેશ નિર્ધાર કરવાનો ત્રીજો લાભ એ છે કે એ તમને કાર્યવાહી કરવા માટે હંમેશા કટિબદ્ધ રાખશે. જીવનમાં પ્રાથમિકતા પ્રમાણે કામ કરવાની પ્રેરણા આપશે અને તેથી તમે તક સામેથી આવીને તમારા ખોળામાં પડે તેની રાહ જોવાને બદલે તમારી ઈચ્છા અને સ્વપ્નોને જીવનમાં સાકાર કરશો. તમને કાર્યમાં પ્રવૃત્ત અને પ્રોત્સાહિત રાખે એવા ઉદ્દેશો જો પસંદ કરશો તો જીવનમાં ઉમંગ અને ઉર્જા આવશે અને અંગત પ્રતિબદ્ધતાને જોશ મળશે. ઉદ્દેશો હંમેશા મોટા રાખો. જેટલા સ્વપ્ન સમૃદ્ધ હશે એટલા તમે ભૌતિક અને આધ્યાત્મિક રીતે સમૃદ્ધ બનશો. જાહેર ખબર ક્ષેત્રે નિષ્ણાત ડેવિડ ઓગિલવીએ કહ્યું છે, જીવનની બાજીમાં દડાને અડધો ન ફંગોળો, મેદાનની બહાર જાય એ રીતે દડાને ફટકારો. અમર અને અવિનાશીના પ્રસંગને જીવનનું નિશાન બનાવો. 49. 21 નો નિયમ યાદ રાખો. ધ મંક હુ સોલ્ડ હિઝ ફેરારી પુસ્તકમાં મેઇન લખ્યું છે કે કોઈપણ નવી આદત પડતા લગભગ 21 દિવસ લાગે છે. જૂની આદતને છોડી નવી આદત પાડવી એ જીવન પરિવર્તનનું એક સકારાત્મક કાર્ય છે. શરૂઆતમાં થોડી તકલીફ અને માનસિક તાણનો અનુભવ થવાનો. મોટા ભાગના લોકો ધીરજ રાખ્યા વિના થોડા જ દિવસોમાં એ કામ છોડી દે છે.
નવી આદતો નવામ પગરખાં જેવી છે. શરૂઆતમાં નવામ પગરખાં થોડા દિવસન પગમાં ડંખે છે અને અસ્વસ્થતા પણ લાગે છે, પણ ત્રણેક અઠવાડિયામાં તો એ નવી ચામડીની જેમ પગમાં કીટ બેસી જાય છે. માનવ શરીરના તંત્રની મૂલોત્પત્તિમાં જન પરિવર્તનને સહન કરવાનું અને સંતુલનની સ્થિતિ જાળવી રાખવાનું વંશપરંપરાગત રૂપે કુદરતી આયોજન થયેલું છે. તેને હોમિયોસ્ટેસિસ કહે છે. આ સ્થિતિ જેને હોમિયોસ્ટેસિસ કહે છે તેનો એક સાધન તરીકે કુદરતી રીતે ક્રમિક વિકાસ થયો છે અને તેને કારણે આપણા પૂર્વજોનું જીવન સતત બદલાતા વાતાવરણમાં પણ ટકી શક્યું હતું. પણ સમસ્યા એ છે કે વધારે સાનુકૂળ પરિસ્થિતિમાં પણ શરીરનું તંત્ર વસ્તુને યથાવત રાખવાનું કામ કરે છે. તેથી ઊંચાઈએ પહોંચવામાં ગુરુત્વાકર્ષણનું પરિબળ જે આપણને અટકાવે છે તેનાથી મુક્ત થવામાં અને નવી આદતો પાડવામાં આપણને તકલીફ નડે છે. પરંતુ જેમ રોકેટ 1.5 લાખ માઇલનું અંતર કાપે પછી જેટલું ઇંધણ વાપરે છે તેના કરતાં વધારે ઇંધણનો ઉપયોગ ઉડાન ભર્યા પછી શરૂઆતની થોડી મિનિટોમાં કરે છે. તે જ પ્રમાણે એકવાર 21 દિવસ પસાર થઈ જશે પછી નવી આદત પર ટકી રહેવાનું ધાર્યા કરતાં સરળ થઈ જશે. અંગત ટેવોનો અભ્યાસ કરવા માટે સમય કાઢો અને જરૂરી ફેરફાર કરવાનું વચન આપો. તમારી ટેવો પરથી લોકો તમારા જીવનની ગુણવત્તા નક્કી કરતા હોય છે. જોન ડ્રાઇડને નોંધ્યું છે, પહેલા આપણે જીવનમાં ટેવો પાડીએ છીએ, પછી ટેવો આપણા જીવનનો ઘાટ ઘડે છે. વર્જિનિયા વુલ્ફે લખ્યું છે, ટેવનું હાડપિંજર માનવદેહને ધારણ કરે છે, આથી એવી ટેવો પાડો જે તમને જીવનમાં પાછા ન ધકેલે પણ આગળ ધપાવે. પબ્લિલિયસ સાયરસના સનાતન શબ્દોમાં કહીએ તો ટેવોનું સામ્રાજ્ય ખરેખર ખૂબ શક્તિશાળી છે. 50. ક્ષમા આપવાની વૃત્તિ કેળવો. તમારી સાથે ખરાબ વર્તન કરનાર વ્યક્તિને ક્ષમા આપવી એ હકીકતમાં નિસ્વાર્થ કર્મ નથી, એ સ્વાર્થી કર્મ છે. મનમાં ભરી રાખેલા દ્વેષ અને દુશ્મનાવટને બહાર કાઢી નાખવાથી સામી વ્યક્તિને તો લાભ થાય જ છે, પણ તેના કરતાં વધારે તમારું ભૂલું થાય છે. જીવન માર્ગદર્શન વિશેના કાર્યક્રમોમાં હું એક વાત હંમેશા શીખવું છું કે કોઈ વ્યક્તિ માટે તમે મનમાં દ્વેષભાવ ભરી રાખો તેનો અર્થ એ થાય છે કે એ વ્યક્તિને તમે જ્યાં જાઓ ત્યાં વાંસે વિંઢારીને ફરો છો. દ્વેષભાવ રાખવાથી શક્તિ, ઉત્સાહ, મનની શાંતિ આ બધું જ હણાઈ જાય છે, પણ જો એ વ્યક્તિને તમે માફ કરી દેશો તો તે જ ક્ષણે તેનો ભાર તમારા માથેથી નીચે ઉતરી જશે. પછી આખી જિંદગી તમે હળવાફૂલ થઈને ફરી શકશો. માર્ક ટ્વેઇને લખ્યું છે, ક્ષમા એ બગીચાના જાંબલી ફૂલ જેવી છે. તમે તેને પગના તળિયા નીચે કચડી નાખો તો પણ એ પોતાની સુવાસ ફેલાવતું રહે છે. ક્ષમા આપવી એ ખરેખર ઉમદા કર્મ છે અને તે માટે વ્યક્તિમાં હિંમત અને મર્દાનગી જોઈએ. ક્ષમા આપવી એ જીવનની ગુણવત્તા વધારવાનો શ્રેષ્ઠ માર્ગ છે. મને એક વાત હંમેશા સાચી લાગે છે, તમારી સાથે ખરાબ વર્તન કરનાર વ્યક્તિના જ સતત વિચાર કરવામાં તમે તમારો અમૂલ્ય સમય ગાળો છો, પણ તમને ખબર છે કે તમને મદદરૂપ થનાર લોકોને તમારી તરફ ખેંચવાના ઉમદા કામ માટે ફાળવેલા સમયને ખૂંચવીને તમે તેને બરબાદ કરી રહ્યા છો. 51. તાજાં ફળોનો રસ પીઓ. આહારની અસર વ્યક્તિના મનોભાવો, મૂડ અને વિચારોની સ્પષ્ટતા પર પડે છે. તેથી પ્રાચીન ઋષિમુનિઓ મિતાહારી હતા. હંમેશા તેઓ હળવો ખોરાક જ લેતા. કઠોર સાધના પછી વ્યક્તિ ધ્યાનમાં બેસી શકે છે અને મનની શાંતિ મેળવી શકે છે. ભારે અને વધારે ખોરાક લેવાથી અથવા પરિશ્રમ કરીને મેળવેલી મનની શાંતિનો ભંગ થાય છે અને ધ્યાનમાં વિક્ષેપ પડે છે. તમારી પાસે મોંઘીદાટ નંગ એક ફોર્મ્યુલા કાર હોય તો તેમાં તમે પ્રીમિયમ ગ્રેડનો જ ગેસ ભરાવો નહીં. કોઈ પણ હલકા પ્રકારના ઇંધણનો તો મનમાં વિચાર સુધા ના આવે, કારણ કે આપણે જાણીએ છીએ કે હલકું ઇંધણ વાપરવાથી કારની કામગીરી પર માઠી અસર પડે. માનવદેહ તો કાર કરતાં પણ અનંતગણો કિંમતી છે, વિશિષ્ટ પ્રકારની કામગીરી બજાવનાર વાહન છે. તો પછી શરીરને શા માટે ઉત્તમ ખોરાક ના આપવો? વિરુદ્ધ અને વધારે માત્રામાં ખોરાક લેવાથી શરીરની ઉર્જા ઘટે છે, સ્વાસ્થ્ય પર અવળી અસર પડે છે અને મનની શક્તિ કામ કરતી અટકી જાય છે. ભોજનમાં તળેલા પદાર્થો લેવાથી શરીર ભારે થઈ જાય છે, સુસ્તી જણાય છે અને કામ કરવાનો ઉત્સાહ ઓસરી જાય છે. આ બંને વસ્તુ સમાંતરપણે ચાલે છે. તેથી આહાર માટે ચોક્કસ નિયમ ઘડવા એ સ્વાસ્થ્યની કાળજી માટે પહેલું પગલું છે. ફળોના તાજા રસ પીવાની ટેવ પાડો. તેનાથી મૂળ સારો રહે છે અને શરીરમાં ઉર્જાનો સંચાર થાય છે. મેં મારા ઘરના રસોડામાં જીવનની એક કિંમતી વસ્તુ વસાવી છે, ફળોના રસ કાઢવાનું મશીન. તેણે મારું આયુષ્ય વધાર્યું છે અને આયુષ્યમાં સાચું જીવન ઉમેર્યું છે. માટે જ કહું છું કે ઘરમાં જ્યુસર મશીન વસાવો. આ વસ્તુમાં મૂડીનું રોકાણ કરીને તમે ફળોના રસનું જીવનમાં શું મહત્વ છે એ શોધી કાઢવાનું જબરાક સ્માર્ટ કામ કરો. તાજા ફળોનો રસ એકદમ સ્વાદિષ્ટ હોય છે. દરરોજ કામ પર, ઓફિસે જતાં પહેલાં એક ગ્લાસ ભરીને સ્ટ્રોબેરી, સફરજન કે નારંગી દ્રાક્ષનો રસ પીઓ. પછી જુઓ કે આખો દિવસ તમે કેવી તાકાત અને તાજગી અનુભવો છો. ફળોનો રસ એ વિષય પર જય કોડિચનું એક ઉત્તમ પુસ્તક મેં જોયું છે, ધ જ્યુસમેન્સ પાવર ઓફ જ્યુસિંગ. આ પુસ્તકમાં વિવિધ પ્રકારના જ્યુસ બનાવવાની અનેક રીત દર્શાવી છે. તેમાં જ તમારા પૈસા વસૂલ છે. 52. વાતાવરણ શુદ્ધ રાખો. સફળ જીવનના એક સનાતન સત્યને તદ્દન સરળ શબ્દોમાં વ્યક્ત કર્યું છે, તમારા વિચારો તમારી સૃષ્ટિનું નિર્માણ કરે છે. જે વસ્તુ પર તમારું મન કેન્દ્રિત થાય તેનો જીવનમાં વિકાસ થતો જાય છે. જે વસ્તુ વિશે તમે વિચારો છો તેનો વિસ્તાર થાય છે અને જે વસ્તુ પર મન સ્થિર થાય છે તેના પરથી તમારું ભાગ્ય નક્કી થાય છે. જીવન પાસેથી જેવી અપેક્ષા તમે રાખશો તેવું વળતર જીવન તમને આપશે. હેલન કેલરે કહ્યું છે, નિરાશાવાદી મનુષ્ય ક્યારેય અવકાશી ગ્રહોના રહસ્યને શોધી શકે નહીં, નકશામાં ન હોય એવા અજાણ્યા પ્રદેશની દરિયાઈ સફરે નીકળી શકે નહીં અને આત્માને માટે નવું સ્વર્ગ ખોલી શકે નહીં.
આ સિદ્ધાંત અનુસાર વિચાર્યાનું આયોજન અને વિચારાની શુદ્ધિ એ જીવનમાં પ્રશાંત પ્રગલ્ભ અને સુખી થવા માટે પહેલું પગલું છે. આંતરશુદ્ધિની શરૂઆત બાહ્ય શુદ્ધિથી અર્થાત વાતાવરણને શુદ્ધ રાખવાથી થાય છે. સાન ફ્રાન્સિસ્કોમાં એકવાર વિશાળ શ્રોતાગણ સમક્ષ મારું વક્તવ્ય સમાપ્ત થયું અને એક પ્રૌઢ સ્ત્રી હળવે હળવે ચાલીને મારી પાસે આવી અને જીવનના સુવર્ણકાળમાં કરે તેમ તે સ્ત્રીએ મારો હાથ પકડી લીધો. પછી મારી આંખોમાં આંખો પરોવીને બોલી, શ્રીમાન શર્મા, વધુ સારી રીતે જીવન જીવવાની કળા વિશે તમારું જ્ઞાનસભર વક્તવ્ય મેં એક કલાક ખૂબ ધ્યાનથી સાંભળ્યું. તમારી એક એક વાત સાથે હું અંગત રીતે સહમત છું, કારણ કે વર્ષોના અનુભવ પરથી મને પણ એમ લાગે છે કે વ્યક્તિના મૂડ, વિચારો અને સ્વપ્નો પર તેની આસપાસના વાતાવરણની ઘેરી અસર પડે છે. તેથી મારા નાનકડા ઘરના દરેક રૂમમાં હું ફૂલદાનીમાં તાજા ફૂલોનો ગુચ્છ રાખું છું. હું શ્રીમંત સ્ત્રી નથી, તેમ છતાં પુષ્પગુચ્છ રાખવા જેટલા વૈભવ વિના મને ચાલે જ નહીં. જુઓ, આ સ્ત્રી એક વાત બરાબર જાણતી હતી કે વાતાવરણને શુદ્ધ અને ઉત્તમ રાખવા માટે પૈસા વાપરવા એ ખર્ચ નથી, રોકાણ છે. તેથી તમારી આસપાસના વાતાવરણ પર કડી નજર રાખો અને તેનું સારી રીતે નિરીક્ષણ કરો. તમે કેવા લોકો સાથે સંપર્ક રાખો છો, કેવા પુસ્તકો વાંચો છો, કેવા શબ્દો ઉચ્ચારો છો, તેનાથી તેમજ રોજબરોજના ભૌતિક વાતાવરણથી વ્યક્તિના વિચારો ઘડાય છે. શું ઓફિસમાં નકારાત્મક લોકો સાથે તમારી દોસ્તી છે અને તેમની સાથે તમે સમય ગાળો છો? જો જવાબ હા માંગ હોય તો તમે પણ ધીરે ધીરે નકારાત્મક અને છિદ્રાન્વેષી થઈ જશો. ઘરે હો ત્યારે ટીવી પર હિંસક કાર્યક્રમો કે ફાલતુ વિડીયો કેસેટ જુઓ છો? જો જવાબ હા માન હશે તો ધીરે ધીરે મનમાં અશાંતિ અને ઉહાપોહ મચી જશે. તમે નોકરી કરો છો એ જગ્યા ઉજાસવાળી, ઉઠાવદાર અને પ્રેરણાદાયી છે? જવાબ ના માન હોય તો તે જગ્યાને રહેવાલાયક બનાવવા ઝડપથી પગલાં લો. ઘર અને ઓફિસની જગ્યાનું વાતાવરણ સારું અને ઉત્સાહ પ્રેરક હશે તો તમારી વિચાર કરવાની, લાગણી અનુભવવાની અને કામ કરવાની રીતમાં બહુ ઝડપથી અંતર જોવા મળશે. 53. બગીચામાં ટહેલવા નીકળો. પ્રકૃતિનો આનંદ માણવાથી ક્યારેય કોઈને ગેરલાભ થતો નથી. ઘટાદાર વૃક્ષોથી આચ્છાદિત બગીચામાં અડવાને પગે ચાલવાની એક ખાસ વિશેષતા છે. પગ હળવા ફૂલ લાગશે, સમગ્ર શરીરતંત્રમાં શાંતિ અને ઉર્જા ફરી વળશે અને તમારી સર્જનશક્તિ મહોરી ઉઠશે. જગમશહુર ઇટાલિયન આર્કિટેક્ટ અને ચિત્રકાર લિયોનાર્ડો દા વિન્સીએ કહ્યું છે, આંખની બારીમાંથી આત્મા કુદરતી સૌંદર્યને સૂક્ષ્મપણે નિહાળે છે. કોને ખબર, પ્રકૃતિના એક નાનાશા દશ્યમાન બ્રહ્માંડના અદભુત ચિત્રો સમાયેલા હોય. પાનખર એ મારી મનગમતી ઋતુ છે. પાનખરમાં વૃક્ષોના પર્ણોમાં ઋતુના ઉજ્જવળ રંગોનું પ્રતિબિંબ જોવા મળે છે. ઘટાદાર વૃક્ષોની વનરાજીમાં દૂર સુધી ટહેલવું હોય તો મારે મતે પાનખર એ શ્રેષ્ઠ સમય છે. શહેરના ઘોંઘાટથી દૂર કુદરતના ખોળે એકલો ચાલતો હોઉં ત્યારે મારા અતિપ્રિય જીવનમૂલ્યો વિશે મનમાં સ્પષ્ટતા થતી જાય છે. કામના ભાર નીચે સતત દબાયેલા હોઈએ ત્યારે જીવનના વિશાળ પ્રશ્નોના જવાબ ક્યારેય નહીં મળે એવું લાગે છે, પણ અહીં ચાલતા ચાલતા હું એ પ્રશ્નો વિશે ચિંતન કરી શકું છું. ખડખડ વહેતા પાણીના નાનકડા ઝરણા પાસે ઉભો રહું છું. શેવાળથી ઢંકાયેલા ખડ પર આરામથી બેસું છું. વાતાવરણમાં પથરાયેલી સુગંધને શ્વાસમાં ભરું છું. બગીચામાં ટહેલવા નીકળે તેને જ ખરેખર આ અનુભવ થાય. પછી જ્યારે કુદરતના આ હરિયાળા દ્વીપને છોડીને ઘોંઘાટ ભરી દુનિયામાં પાછો ફરું છું ત્યારે જાણે નવા અવતારે, વધારે ખુશમિજાજ, તાજગીપૂર્ણ, ચપળ અને સજાગ થઈને પાછો ફર્યો હોવ એવું લાગે છે. વિશ્વની અનેક મહાન જ્ઞાન પરંપરા ભારપૂર્વક કહે છે કે કુદરતી વાતાવરણમાં સવારે નિયમિતપણે ચાલવા જવું એ એક સ્વાસ્થ્યપ્રદ કસરત છે. એ કસરતથી જીવનને ટકાવી રાખવાની તાકાત મળે છે. સ્વાસ્થ્ય અને જીવન પ્રદાન કરનારી આ કસરત નિયમિત કરવાથી વ્યક્તિને આવકારદાય પરિણામ અચૂક મળે છે. 54. એક સારા ગુરુ શોધો. વ્યક્તિગત કે વ્યાવસાયિક ક્ષેત્રે વિશેષ પ્રભાવશાળી બનવું હોય અને નવા નવા શિખરો સર કરવા હોય તો તમને સચોટ માર્ગદર્શન આપી શકે એવા એક ગુરુને શોધી કાઢો. જીવન ક્ષેત્રે કે વ્યવસાય ક્ષેત્રે સફળતા એટલે છૂટાંચવાયાન ટપકાઓને જોડવાની પ્રક્રિયા. સફળ લોકો જીવનમાં ગમનું કામ કરીને આ વિવિધ છૂટાંચવાયાન ટપકાઓને જોડે છે અને ઇચ્છિત પરિણામો પ્રાપ્ત કરે છે. આ કામ કરવામાં તેમણે કેવી આદતો, નિયમ અને ટેકનિકનો ઉપયોગ કર્યો હતો તે શોધી કાઢવું તમારે માટે જરૂરી છે. તેમના પગલાંને, તેમના જ ક્રમને અનુસરશો તો તમે પણ તેમની જેમ જીવનમાં ઇચ્છિત પરિણામ પ્રાપ્ત કરી શકશો. જીવનમાં માર્ગદર્શક ગુરુ હશે તો એ તમારા જીવનપથને ઉજ્જવળ બનાવશે, કપરા સમયે તમને પ્રોત્સાહન આપશે અને તેમના માર્ગદર્શન હેઠળ તમે અલ્પ સમયમાં શિક્ષણ પ્રાપ્ત કરી શકશો. મને મારા અંગત જીવનમાં અનેક ગુરુઓના આશીર્વાદ મળ્યા છે. તેમણે મને પ્રભાવશાળી જીવનના મૂળભૂત સિદ્ધાંતો દર્શાવ્યા છે અને હું દિશા શૂન્ય થઈ જતો ત્યારે તેમણે મને સાચી દિશામાં માર્ગદર્શન આપ્યું છે. જે લોકોનો હું પ્રશંસક હતો અને જેમનો હું ખૂબ આદર કરતો હતો એ તમામને હું અંગ્રેજી ભાષામાં એક જ સચોટ સવાલ પૂછતો, આપ મને કૃપા કરીને મદદ કરશો. અનેકને આ એક જ સવાલ પૂછતાં મેં મારા વિશિષ્ટ સલાહકારોને શોધી કાઢ્યા હતા. જે જે વ્યક્તિને હું મળ્યો અને તેમને મેં પ્રશ્ન પૂછ્યો તેમાંની એક પણ વ્યક્તિએ મને તેમના જ્ઞાન અને અનુભવનો લાભ આપવાનો ઇનકાર કર્યો નહોતો. એમાંના કેટલાક ગુરુ તો આજે મારા સન્માનનીય મિત્ર બની ગયા છે. આજે હું જે કની છું તે તેમને આભારી છે. આજે જીવન માર્ગદર્શન એ ઉત્તમ વ્યક્તિગત અને વ્યાવસાયિક જીવનના સંપૂર્ણ કાર્યક્રમનું એક સૌથી મહત્વપૂર્ણ અંગ બની ગયું છે. આજે જીવન માર્ગદર્શનની ટેકનિકના મહત્વનો જીવનના વિવિધ ક્ષેત્રે સ્વીકાર કરવામાં આવે છે. આ ટેકનિકથી જીવનમાં સકારાત્મક અને દીર્ઘકાલીન પરિણામ આવી શકે છે. થોડા સમય પહેલાં
જીવન માર્ગદર્શન ના એક માસિક કાર્યક્રમમાં એક કાર્યકારી અધિકારી મારી પાસે આવ્યા અને મને કહ્યું, પ્રેરણાદાયી પુસ્તકોએ મને મારા સ્વપ્નોની રૂપરેખા ઘડવામાં મદદ કરી છે, પણ તમારા આ કાર્યક્રમમાં ભાગ લેવાથી મને મારા સ્વપ્નોને સાકાર કરવા માટે સચોટ માર્ગદર્શન મળ્યું છે. ઉપરાંત હું જીવનમાં સંતુલન પણ પાછું લાવી શક્યો છું. 55. નાનું વેકેશન લો. દર અઠવાડિયે લાંબું વેકેશન લેવું એ તો શક્ય જ નથી, પણ તમે નાનું વેકેશન તો જરૂર લઈ શકો. ઓફિસનો દરવાજો બંધ કરો, ટેલિફોનને હોલ્ડ પર મૂકો અને આરામથી ખુરશીમાં બેસો. બસ તમારું નાનું વેકેશન શરૂ થઈ ગયું સમજો. હવે આંખો બંધ કરીને ઊંડા શ્વાસ લો, પરમ શાંતિની લાગણી મહેસૂસ કરો અને તમે તમારા મનગમતા વેકેશન સ્થળમાં છો એવી કલ્પના કરવાનું શરૂ કરી દો. વિવિધ રંગો નિહાળો, વિવિધ અવાજ સાંભળો, આ જગ્યામાંથી ઉઠતી લાગણીઓનો અનુભવ કરો. દુનિયામાંથી માનસિક મુક્તિ લઈને આ ખાસ સ્થળમાં આવ્યાની થોડી જ મિનિટોમાં તમે નવયુવાન હો એવી કાયાપલટ થઈ જશે અને ફરીથી બમણા જોશ અને ઉત્સાહ સાથે કામ કરવા સજ્જ થઈ જશો. હું મારા નાના વેકેશન પર જાઉં છું ત્યારે હું પહાડ પર ચાલતો હોઉં એવી મારી છબી મારા માનસપટ પર જોઉં છું. એ નયનરમ્ય પ્રાકૃતિક દૃશ્યમાં ઝાંખડ વિના ઘાસ પર મારા પગ છે અને બરફાચ્છાદિત પર્વત શિખરોની ભવ્યતાનો હું આસ્વાદ લઈ રહ્યો છું. પૃષ્ઠભૂમિમાં પાણીના ધોધના અવાજને સાંભળું છું અને ચોમેર પથરાયેલા ફૂલોની મહેકની કલ્પના કરું છું. મન પાસે કેવી ગજબની સુષુપ્ત તરકીબ છે. વાસ્તવિક વસ્તુ, હકીકત અને તેનું માનસિક ચિત્ર, કલ્પના, એ બે વચ્ચે અંતર છે એ જાણકારી અર્ધજાગૃત મન આપણને આપી શકતું નથી. તેથી રોજના કામકાજમાંથી અલ્પવિરામ માટે નાનકડું વેકેશન લો અને માનસિક છબી જોવાની આ સામાન્ય ટેકનિક અજમાવી જુઓ. આ ટેકનિકથી મનમાં એવી લાગણી પેદા થશે કે જાણે તમે સાચે જ વેકેશનમાં બહારગામ ગયા છો અને ત્યાંના કુદરતી વાતાવરણનો અદભુત આનંદ માણી રહ્યા છો. 56. સ્વયંસેવક બનો. એક જૂની પર્સિયન કહેવતમાં મને ઘણું તથ્ય જણાય છે. મારી પાસે પગરખાં નહોતાં એટલે હું રડવા લાગ્યો. જ્યાં સુધી પગ વિનાના માણસને જોયો નહોતો ત્યાં સુધી હું રડતો જ રહ્યો. આપણે આપણી નાની નાની સમસ્યાઓને કેટલું મોટું રૂપ આપીએ છીએ. આપણી પાસે કેટલી બધી આશીર્વાદરૂપ કહી શકાય એવી વસ્તુઓ છે, તે માટે કૃતજ્ઞતા વ્યક્ત કરવાને બદલે તેને નજરઅંદાજ કરીએ છીએ. મનુષ્યનું આવું વલણ સહજ અને સ્વાભાવિક છે. કુદરતે તમારા પર અપાર મહેર કરીને અઢળક આપ્યું છે. એ વાતની યાદ તમારી જાતને સતત દેવરાવવી હોય તો એક ઉત્તમ તરકીબ છે. જે લોકો પાસે તમારા કરતાં ઓછું હોય તેમને મદદ કરવા કે તેમને ઉપયોગી થવા માટે સમયનો ભોગ આપો. એક વાર એક બહુ મોટી વીમા કંપનીની સેલ્સ ટીમ સમક્ષ મેઇન લીડરશીપ વિષય પર અધ્યક્ષીય પ્રવચન આપ્યું. મારું પ્રવચન પૂરું થયું અને એક વ્યક્તિએ મારી પાસે આવીને મને કહ્યું, હું એક ફર્મનો ટોચનો સફળ નિર્માતા છું. મારી સફળતાની પાછળ મારી એકટેવ કારણભૂત છે. દર અઠવાડિયે થોડા કલાકનો સમય મારા કરતાં ઓછા સદભાગી લોકોની સેવામાં આપું છું. બીજા પાસે શું નથી એ વાતનો જ્યારે હું વિચાર કરું છું ત્યારે મારી પાસે કેટલી બધી અઢળક અને સારી સારી વસ્તુઓ છે તેનો મને ખ્યાલ આવે છે અને મનમાં હું કૃતજ્ઞતાની લાગણી અનુભવું છું. જેમને મારી ખરેખર જરૂર છે એવા લોકોને મદદ કરું છું અને આ રીતે તેમની પરિસ્થિતિમાં થોડો ઘણો સુધારો કરી શકું છું. ફ્રેન્ચ પદાર્થ વિજ્ઞાની આલ્બર્ટ સ્વેઇટ્સનું અવલોકન છે, તમારું ભાગ્ય શું છે એ તો હું નથી જાણતો, પણ એક વાત હું જરૂર જાણું છું કે જે વ્યક્તિ લોકોની સેવા કરવાની અને રીત શોધવાનો સંનિષ્ઠ પ્રયાસ કરે છે અને આખરે સેવા કરવાની રીત શોધી કાઢે છે એ વ્યક્તિ જીવનમાં જરૂર સુખી થશે. એને મોરો લિન્ડબર્ગે લખ્યું છે, ઉપકારનો બદલો ક્યારેય વાળી શકાતો નથી, પણ જીવનમાં બીજી કોઈ જગ્યાએ બીજી રીતે તેને ભરપાઈ કરી શકાય છે. સ્વેચ્છાએ સેવા કરવી એટલે લોકોને મદદ કરવાની અને જેમણે આપણને મદદ કરી હોય તેનું ઋણ અદા કરવાની જીવનમાં અદભુત તક. 57. વિયોગના છ અંશને શોધી કાઢો. જોન ગૌરે લિખિત નાટક સિક્સ ડિગ્રીઝ ઓફ સેપરેશન માં અવિસા નામનું એક પાત્ર છે. અવિસા અને તેની દીકરી ટેસ વચ્ચેની વાતચીતના કેટલાક વિચારો અહીં પ્રસ્તુત કર્યા છે. મેં ક્યાંક વાંચ્યું છે કે આ પૃથ્વી પરની દરેક વ્યક્તિને કેવળ છ વ્યક્તિએ વિખૂટી પાડી છે. છ અંશનો વિયોગ આપણી અને આ પૃથ્વી પરની અન્ય દરેક વ્યક્તિ વચ્ચે. અમેરિકાના પ્રધાનમંત્રી વેનિસમાન એક માછીમાર યાદીમાં નામ ભરી દો. મને લાગે છે કે એક, આપણે એકબીજાની ખૂબ નિકટ છીએ તેથી મનને રાહત રહે છે. બે, આપણે એકબીજાની ખૂબ નજીક છીએ તેથી આપણે એકબીજાને ચીની પાણીની જેમ ત્રાસરૂપ લાગીએ છીએ. તૂટેલા તારને જોડવા માટે તમારે છ યોગ્ય વ્યક્તિ શોધી કાઢવાની છે. આ એક ગહન વિચાર છે. દરેક વ્યક્તિ એક નૂતન દ્વાર છે જે બીજી દુનિયામાં ખુલે છે. છ અંશનો વિયોગ મારી અને આ પૃથ્વી પરની અન્ય દરેક વ્યક્તિ વચ્ચે, પણ યોગ્ય છ વ્યક્તિ શોધવા માટે. અવિસાની બંને વાત તદ્દન સાચી છે. પહેલી વાત કે તમે અને હું આ પૃથ્વી પર રહેતા તમામ લોકોથી છ વ્યક્તિ દ્વારા છૂટા પડી ગયા છીએ. આ એક ગહન વિચાર છે. બીજું કે જે વ્યક્તિને મળવું જરૂરી છે તેની સાથે મેળાપ કરાવી આપે એવી છ વ્યક્તિ શોધી કાઢો. આ તમારી સમક્ષ બહુ મોટો પડકાર છે. મેં મારા જીવનમાં આદર્શ વ્યક્તિની યાદી બનાવવાનું એક મહત્વપૂર્ણ કામ કર્યું છે. મૃત્યુ પહેલા જેમને મળવાની મને દિલમાં તમન્ના છે એવા 101 જેટલા સ્ત્રી પુરુષોના નામોનો આ યાદીમાં મેં સમાવેશ કર્યો છે. આકર્ષણના નિયમ અનુસાર જે વસ્તુ પર આપણે મનને એકાગ્ર કરીએ તે વસ્તુને આપણે જીવનમાં આકર્ષી શકીએ છીએ. તેથી આ યાદીનો હું એક સાધન તરીકે ઉપયોગ કરું છું. જે લોકોનો હું પ્રશંસક છું તેમની સાથે મારો મેળાપ કરી આપવામાં આ યાદી મને ખૂબ કામ આવી છે. એ રીતે વિચારતાં વિયોગના છ અંશ ના ઉપરોક્ત સિદ્ધાંતે અને પ્રસંગે મારી મદદ કરી છે.
યાદી તૈયાર કરવાથી મળવા યોગ્ય વ્યક્તિઓને યોગ્ય ક્રમમાં ગોઠવવાનું સરળ થઈ જાય છે અને એ વ્યક્તિને ગમે ત્યાં જોઈએ તો તેને ઓળખી કાઢવામાં પણ સરળતા રહે છે. મારી યાદી બહુ લાંબી છે, તેમાં કેટલીય નામાંકિત વ્યક્તિઓ, ઉદ્યોગપતિઓ, ધંધાકીય નેતાઓ, વ્યવસાયી વક્તાઓનો સમાવેશ છે. એમની સાથે મારી મુલાકાત ખૂબ જ અચાનક અને આશ્ચર્યજનક કહી શકાય એ રીતે થઈ છે. એરપોર્ટ પર જે રસ્તે ચાલતો હોઉં તે જ રસ્તો ઓળંગતા કે તે જ રસ્તેથી તેમને પસાર થતાં જોઉં છું, અથવા હું જે પરિસંવાદમાં વક્તા તરીકે હોઉં ત્યાં એ પણ બોલવા આવ્યા હોય, અથવા જે જગ્યાએ હું જમવા ગયો હોઉં ત્યાં તેઓ પણ જમવા આવ્યા હોય. ખરેખર નવાઈ પામી જવાય એ રીતે મારી તેમની સાથે મુલાકાત થઈ છે. આદર્શ નેતાઓની યાદી મેં બનાવી તેને કારણે એ તમામ નામો વિશે હું હંમેશા સતર્ક રહેતો, તેથી અચાનક મારી આસપાસ ક્યારેય પણ તે નામ પૈકી કોઈ પણ જોવામાં આવે તો તરત જ હું તેમને ઓળખી કાઢતો.